નમસ્કાર મિત્રો, સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ લતાસ રેસિપીઝમાં. આજે આપણે બનાવીશું શક્કરપારા. શક્કરપારા બનાવવા માટે આપણે 200 ગ્રામ મેંદાનો લોટ લઈશું, 100 ગ્રામ ખાંડ અને 100 ગ્રામ રવાનો લોટ લઈશું. ત્યારબાદ આપણે 2 મોટા ચમચા ઘી લઈશું. હવે આપણે એક નાની તપેલી લઈશું અને તેમાં ખાંડ નાખીશું. હવે આપણે તેમાં પાણી નાખીને ખાંડને પાણીમાં ઓગાળી લઈશું. હવે તમે જોઈ શકો છો કે આપણી ખાંડ પાણીમાં બરાબર ઓગળી ગઈ છે. લોટ બાંધવા માટે આપણે એક મોટું વાસણ લઈશું અને તેમાં મેંદો નાખીશું, રવો નાખીશું, હવે ઘીનું મણ નાખીને આપણે આ લોટ બાંધીશું. આ રીતે મુઠ્ઠી વળી જાય લોટની એ રીતનું મણ આપણે રાખવાનું છે, જેથી આપણા શક્કરપારા પોચા બને. હવે આપણે લોટમાં 1 ચપટી મીઠું નાખીશું. મીઠું ઓપ્શનલ છે, તમારે નાખવું હોય તો નાખી શકો છો. મીઠું નાખવાથી ખૂબ જ સારો ટેસ્ટ આવે છે. હવે આપણે જે પાણીમાં ખાંડ ઓગાળી હતી તે પાણી નાખીશું અને ધીમે ધીમે લોટ બાંધીશું. હવે તમે જોઈ શકો છો કે આપણો શક્કરપારા બનાવવા માટેનો લોટ તૈયાર થઈ ગયો છે. તો આપણે તેમાંથી શક્કરપારા બનાવી લઈશું. શક્કરપારા બનાવવા માટે આપણે આટલી સાઈઝના લુવા બનાવી લઈશું. હવે આપણે તેને વણી લઈશું. આ રીતે આપણે બધા જ લુવાને વણી લઈશું અને હવે આપણે તેમાંથી નાના નાના શક્કરપારા બનાવીશું. હવે આપણે તેને તળી લઈશું. હવે આપણે તેલને ગરમ કરવા મૂકીશું. હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે તો આપણે તેમાં શક્કરપારા તળી લઈશું. આ રીતે તેમાં શક્કરપારા નાખવાના છે. હવે તમે જોઈ શકો છો કે આપણા શક્કરપારા આછા બદામી રંગના થઈ ગયા છે. તો આપણે તેને તેલમાંથી નિતારીને બહાર કાઢી લઈશું. તો હવે તમે જોઈ શકો છો કે આપણા શક્કરપારા તૈયાર થઈ ગયા છે. જો તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, અમારા વિડીયોને લાઇક કરો અને તમારા મિત્રો સાથે શેર કરો.